તો આ તરફ મોરબીમાં ગણતંત્ર દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી ટંકારા ખાતે કરવામાં આવી હતી, જેમાં જિલ્લા કલેક્ટર જેબી પટેલે રાષ્ટ્રધ્વજ ફરકાવી અને સલામી આપી હતી. સાથે જ એસપી ડોક્ટર કરણરાજ વાઘેલા અને પોલીસ ટીમો દ્વારા પરેડ યોજવામાં આવી હતી, જેમાં જુદા જુદા વિભાગના અધિકારીઓએ પોતાના કર્તવ્ય રજૂ કર્યા હતા અને દેશ માટે સમર્પિત થવાની ભાવના વ્યક્ત કરી હતી. ગણતંત્ર દિવસ પર જુદી જુદી શાળાના વિદ્યાર્થીઓ દ્વારા જુદા જુદા સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવ્યા હતા, જેમાં યોગાસન, સૂર્ય નમસ્કાર, દેશ બચાવો, બેટી બઢાઓ, બેટી પઢાઓ, વૃક્ષોનું જતન કરો સહિત દેશભક્તિના ગીતો સાથે 20 વધુ શાળાના 200 વિદ્યાર્થીઓ દ્વારા કાર્યક્રમો કરી લોકોને મંત્રમુગ્ધ કરવામાં આવ્યા હતા. મોરબી જિલ્લામાં ફરજ બજાવતા એએસઆઈ રણજીતસિંહ બાવડા, જે મારા પીએ તરીકે, જિલ્લા પોલીસ અધિક્ષકના પીએ તરીકે ફરજ બજાવે છે. છેલ્લા 30 વર્ષથી નાસ્તા પડતા આરોપી પકડવા, અલગ અલગ ગુનાઓ ડિટેક્ટ કરવા, એમાં છેલ્લા 30 વર્ષથી એમની ખૂબ જ ઉત્તમ સારી કામગીરી રહી છે અને એમને 250થી વધારે સરકારશ્રી તરફથી ઇનામો મળેલા છે. અને અન્ય એક કર્મચારી લોકરક્ષક પૃથ્વીરાજસિંહ, જેમને આખો દેશ જાણે છે, જેમણે 10મી-11મી ઓગસ્ટે પૂરની સ્થિતિમાં કલ્યાણપુર ગામે 45 જેટલા બાળકીઓ અને વડીલોને બચાવ્યા હતા, અને આ બંને જે મારા કર્મચારીઓ છે, રણજીતભાઈ અને પૃથ્વીરાજસિંહ, એમની કામગીરીને ભારત સરકારે બિરદાવી છે. અને મોરબી જિલ્લા પોલીસ વડા તરીકે મને કહેતા ગર્વનો અનુભવ થાય છે કે રણજીતભાઈને ભારત સરકાર તરફથી ઉત્કૃષ્ટ સેવા પદક એનાયત કરવામાં આવ્યું છે.